સુદામડાના એક આરટીઆઈ 21 ને પોલીસ દ્વારા ખનીજ ચોરીના પ્રકરણમાં ફસાવવામાં આવી રહ્યા છે તેવો એક વિડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે જેમાં તેમના પરિવારજનો પોલીસ પર આક્ષેપો લગાવી રહ્યા છે માહિતી ઉપરથી જાણવા મળ્યું છે કે પોલીસ તંત્ર રાત્રે આરોપીના ઘર ઉપર ત્રાટકીને ઘરમાં ઘૂસીને નુકસાન પહોંચાડ્યું હતું સોતાજ યાદવ એક આરટીઆઈ 21 છે પોલીસ દ્વારા આયોજિત રીતે તેને ફસાવવામાં આવી રહ્યો છે તેવા આક્ષેપો સોતાજ યાદવ દ્વારા કરવામાં આવ્યા છે સુદામડામાં 270 કરોડની ખનીજ ચોરીના આરોપ તરીકે પિતા અને પુત્ર બંનેને દોષી ઠેરાવવામાં આવ્યા છે પોલીસે કરેલા આક્ષેપો વિરુદ્ધ પરિવારજનો શંકા વ્યક્ત કરી રહ્યા છે સોતાજ યાદવ અને પુત્ર કુલદીપ યાદવનું પોલીસ એન્કાઉન્ટર કરશે તેવું કહેવામાં આવી રહ્યું છે આપ જોઈ શકો છો કે વાયરલ વિડીયોમાં પરિવારજનો પોલીસ સામે એવા આરોપો લગાવી રહ્યા છે કે તેમના પરિવારને પોલીસ રાત્રે હેરાન પરેશાન કરી રહી છે તમને જણાવવા માંગુ છું કે કાલ રાતે પોલીસની ગાડી અમારા ઘર પાસે 10-20 ગાડીઓ આવી ગઈ હતી અને જોર જોરથી દરવાજો ખખડાવવા માંડી હતી અમે ડરી ગયા કે કોણ છે અમે છોકરીઓ અને મહિલા એકલા હતા તો અમને જોરથી ખખડાવ અમે પૂછ્યું કોણ છો તો અમે એમ કીધું દરવાજો નહીં ખોલો અમે તો એમને એમ કીધું કે દરવાજો નહીં ખોલો તો દરવાજો તોડી નાખવામાં આવશે અમે એ બી કે દરવાજો ખોલ્યો અંદર આવતા તે બધું તોડફોડ કરવા માંડ્યા અમારા કેમેરા તોડી નાખ્યા અને અમારે ગેરવર્તન કરવા માંડ્યા અમે નાના એકલા હતા અમારા પપ્પા ઘરે નથી અમે શું કરવી અમારે યારે અમારું બધું સામાન તોડી નાખ્યો અમારા ફોન લઈ લીધો હું વિડીયો બનાવવા ગઈ તો મારો ફોન લઈ લીધો ને મારા પપ્પા મારી મમ્મી ભાઈ કોઈ ઘરે નથી અમે શું કરીએ અમને કંઈ કરો એમને અમને ધમકી દીધી છે કે તારા પપ્પાને હવે ફસાઈ દીધા દેવામાં આવશે ને પહેલી વાત કે 5 જણા પહેલાં ફ્રી ડ્રેસવાળા અમારા રૂમની ઉપર પિસ્તોલ રાખી આવ્યા અને હું જોવા ગઈ તો મને ધમકી દેવામાં આવી કે તારા પપ્પાને હવે બચવા નથી દેવા અને મેં મારી આંખોથી જોઈ પિસ્તોલ એમની છે એમને મેં કહેલી છે મારા પપ્પાને ખે ફસાવા માંગે છે એમને એ બધા મારા પપ્પાને હેરાન કરવા માંગે અમને મદદ કરો મારા પપ્પાને એમ કીધું કે હવે કે સોતાજને ફસાઈ દેવામાં આવશે ને અમારા ઘર અમને ધમકી દીધી મારી દાદીને ના પાડતા હતા તોય તે હાથ પકડીને અંગૂઠો કરાયો ને એમ કીધું કે તમારે ઘરની પિસ્તોલ અમે એકલા હતા અમે ધમકી દાદી અમે શું કરી અમને હેરાન કર્યા છે આખી રાત એ બધા અહીંયા ચાય નાસ્તો કરતા અમે રોતા હતા અહીંયા તો એ ધ્યાન નહોતા આપતા પોલીસવાળી હતી કેટલાય પોલીસવાળા ફ્રી ડ્રેસમાં હતા બધા અમારે હારે ગેરવર્તન કરવા માંડ્યા ને હું જ્યારે હું મારા પપ્પા ખિલાફ બોલતી હતી કે મારા પપ્પા સાબિત હું કરતી હતી કે મારા પપ્પા ગુનેગાર નથી તો મારો એ જે વિડીયો લેતા હતા એ બંધ કરી દેતા હતા ને એ જે બોલતા હતા એ બધો વિડીયો લેતા હતા મારી હારે મૂંઝવા એ ગેરવર્તન કરતું મેં એમ કીધું કે સબૂત શું છે મારા પપ્પા ગેરકાયદેસર ખનીજ ખોજે છે તો મને એમ કીધું કે તું બોલ માં તું મારી મેડમ નથી તારે મને પૂછવાનો હક નથી તો મારો પૂછવાનો હક નથી મારા પરિવાર વિશે આવું કહે એટલે ને પછી છેલ્લે જાતા એમ કીધું કે મારા પપ્પાનું મારા ભાઈનું એકાઉન્ટ કરી દેવામાં આવશે BS9 TV સાથે પરમાર ભગીરથસિંહ મૂળી